Hello friends, today we are going to discuss about tongue twisters. ટંગ એટલે જીભ થાય, ટ્વિસ્ટ એટલે વળ ચડાવવા, કસરત કરવી થાય. ટ્વિસ્ટ એટલે કસરત કરે. જીભને કસરત કરવા માટેની સ્પીચ થેરેપિસ્ટ માટેની એક સરસ મજાની એક્ટિવિટી છે. મિત્રો, ગુજરાતીમાં પણ હું તમને થોડી વાત કરી દઉં કે ગુજરાતીમાં પણ ઘણા બધા ટંગ ટ્વિસ્ટર્સ હોય છે સ્પીચને ઇમ્પ્રૂવ કરવા માટે. ગુજરાતીમાં જે અંત્યાનુપ્રાસ ને વર્ણાનુપ્રાસ અલંકાર છે એ બધા ટંગ ટ્વિસ્ટર્સ કહેવાય છે. ફોર એક્ઝામ્પલ, ફોઈએ ફુવાની ફાંદ પર ફટાકડો ફોડ્યો. કાકાએ કાકીને કહ્યું કે કાચના કબાટમાંથી કાચી કેરી કાઢીને કચુંબર કર. દાદાએ દાદીને દાદરમાં દાણાવાળી દાબેલી દીધી. તો આ બધા ટંગ ટ્વિસ્ટર્સ કહેવાય. એના સિવાયના પણ થોડાક આવે, અલગ પ્રકારના આવે છે. જો, 5 પાપડ કાચા પાકા, પાકા પાકા જમો કાકા, કાચા કાચા આપો પાછા 5 પાપડ કાચા પાકા, પાકા પાકા જમો કાકા, કાચા કાચા આપો પાછા 5 પાપડ કાચા પાકા, પાકા પાકા જમો કાકા, કાચા કાચા આપો પાછા 5 પાપડ કાચા પાકા, પાકા પાકા જમો કાકા, કાચા કાચા આપો પાછા. તો આ રીતે ગુજરાતીમાં પણ હોય મિત્રો. સ્પીચની અંદર જબરદસ્ત ઇમ્પ્રુવમેન્ટ આવશે. એવા જ ટંગ ટ્વિસ્ટર્સ ઇંગ્લિશમાં આજે જોવાના છે. અને મધર ટંગ એટલે માતૃભાષા થાય છે, યાદ રાખજો. એકવાર એક મેં સ્ટુડન્ટને પૂછ્યું કે વિચ ઇઝ યોર મધર ટંગ, તારી માતૃભાષા શું? તો એ ખાલી ટંગ એટલે જીભ સમજો, બરાબર. તો એ કહે છે વિચ ઇઝ યોર મધર ટંગ, એટલે કે માય મધર ટંગ ઇઝ વેરી બિગ. મારી મમ્મીની જીભ બહુ મોટી છે, એમ કે જીભડો છે. મિત્રો, એ જીભડો નહીં પણ મધર ટંગ એટલે માતૃભાષા થાય કે ગુજરાતી ઇઝ માય મધર ટંગ. જો આ જે ટંગ ટ્વિસ્ટર છે એ હું બોલું એ રીતે તમારે જોઈને બોલવાના છે. ફર્સ્ટ વન છે કે સી સેલ્સ બાય ધ સીશોર. સેકન્ડ છે હાઉ કેન અ ક્રેમ ઇન અ ક્લિયર ક્રીમ કેન. થર્ડ છે આઈસ્ક્રીમ, યુ સ્ક્રીમ, વી ઓલ સ્ક્રીમ ફોર આઈસ્ક્રીમ. નંબર 4 છે I saw Suzy sitting in a shoe shine shop. Suzy works in a shoe shine shop. Where she shines, she sits, and where she sits, she shines. Number 6. Fuzzy Wuzzy was a bear. Fuzzy Wuzzy had no hair. Fuzzy Wuzzy wasn't fuzzy, was he? Number 7 છે can you can a can as a canner can a can. Number 8 છે I have got a date at 7:45. I'll see you at the gate, so don't be late. You know New York. You need New York. You know. Number 10 છે I saw a kitten eating chicken in the kitchen. Okay friends, so that's all. Happy learning, happy sharing. Thank you very much.